ગઈકાલ પડેલા અતિશય અને અતિ ભારે વરસાદથી માળા ગામનું તેમજ માળા આજુબાજુના ગામડાઓમાં અતિશય પ્રમાણમાં ઘઉંનું તેમજ તરબૂચ, શાકભાજી, મગફળી, મગ સંપૂર્ણપણે ખેતીનું નુકસાન થયેલ છે. તો હું માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ મોડાસા કલેક્ટર શ્રીને વિનંતી કરું કે તાકીદે સર્વે કરાવી ખેડૂતોને સહાયરૂપ થવા આપ જોગવાઈ કરશો એવી અમે ખેડૂતો અપેક્ષા રાખીએ છીએ. लेटेस्ट खबरों के लिए सब्सक्राइब करें हमारा YouTube चैनल